સબસ્ક્રાઇબ કરો અમારી YouTube ચેનલ અશોક YouTube ગાઈડ ને અને બાજુમાં આપેલી ઘંટડીને દબાવીને ઓલ પ્રેસ કરી દો YouTube ની લેટેસ્ટ અપડેટ સૌથી પહેલા મેળવવા માટે। નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube ચેનલ અશોક YouTube ગાઈડમાં। મિત્રો, આજના વિડીયોમાં તમને પોતાના ચેનલના વિડીયો માટે એક પ્રોફેશનલ ઇન્ટ્રો બનાવતા શીખવીશ। ઇન્ટ્રો મતલબ મિત્રો, તમે કોઈ યુટ્યુબરના ચેનલ પર જોતા હશો કે વિડીયો શરૂ થાય તે પહેલાં એક નાનકડો વિડીયો આવે, તો ચાલો તમને વિડીયો પણ દેખાડી દઉં કેવો વિડીયો। મિત્રો, તમે જે જોયો તેને ઇન્ટ્રો કહેવામાં આવે છે। તો હું તમને મોબાઈલથી ઇન્ટ્રો કઈ રીતે બનાવવો એ પણ પ્રોફેશનલ તમે અત્યારે જોયો તે પ્રકારનો જ ઇન્ટ્રો। તો વિડીયોને સ્કીપ કર્યા વગર શરૂ થઈને સુધી જોતા રહો અને મારી યુટ્યુબ ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને ઓલ પ્રેસ કરી દો, જેથી કરીને જ્યારે નવા વિડીયો અપલોડ કરતો સૌપ્રથમ તમે જોઈ શકો। તો ચાલો મારી મોબાઈલની સ્ક્રીન ઉપર લઈ જાઓ અને ઇન્ટ્રો બનાવતા શીખવું। તો મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ મારી મોબાઈલની સ્ક્રીન પર। તો સૌપ્રથમ તો તમારે ફૂલ સ્ક્રીન વિડીયો કરી લેવાનો છે, કારણ કે મેં આમાં સ્ક્રીન રેકોર્ડિંગ આડી કરી છે। કારણ કે તમને આ રીતની સ્ક્રીન રેકોર્ડિંગ કરીને બતાવું તો તમને સારી રીતે સમજમાં આવશે અને તમારા મોબાઈલમાં જે રીતે પ્રોસેસ કરતા હોય એ રીતે તમને દેખાશે। તો પહેલાં ફૂલ સ્ક્રીન વિડીયો કરી લો। ત્યારબાદ મિત્રો, તમે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક મળી જશે, તેના પર તમે ક્લિક કરશો એટલે તમારી સામે એક આ પ્રકારની વેબસાઇટ ઓપન થશે। આ વેબસાઇટમાં તમારે ગૂગલ એકાઉન્ટ કે ફેસબુક દ્વારા તમારે લોગિન કરી લેવાનું રહેશે। લોગિન કરી લેશો એટલે મિત્રો તમારા સામે આ પ્રકારનું ઇન્ટરફેસ આવશે, જેમાં તમને અલગ અલગ પ્રકારના અહીંયા ઇન્ટ્રોના ટેમ્પલેટ આપ્યા છે। તો તમે જે ઇન્ટ્રો બનાવવા માંગતા હોય એના પર તમારે ક્લિક કરવાનું રહેશે। એના પર ક્લિક કરશો એટલે મિત્રો તમારી સામે આ પ્રકારનું કંઈક ઇન્ટરફેસ આવશે, જેમાં તમને અહીંયાથી તમે જોઈ શકો છો કે તમારો ઇન્ટ્રો કેવા પ્રકારનો બનશે। તો તમે અહીંયાથી આ વિડીયો ક્લિક કરીને તમે જોઈ શકો છો। તો હું તમને દેખાડું કે આપણો ઇન્ટ્રો કેવા પ્રકારનો બનશે। તો મિત્રો, આ રીતનો જ તમારો ઇન્ટ્રો બિલકુલ બનશે અને તમે આમાં કામ કરી શકશો। તો અહીંયા વિડીયો તમે જુઓ છો કે ઇન્ટ્રો આપણો બની જશે અને આ પ્રકારનો બિલકુલ આવો જ વિડીયો આપણો બનશે। અને મિત્રો, તમે શરૂઆતમાં પણ જોયું કે આ પ્રકારનો જ ઇન્ટ્રો આપણો હતો। તો જે તમે જોયો એ ઇન્ટ્રો જ હું તમને બનાવીને દેખાડીશ। ત્યારબાદ મિત્રો, તમને નીચે ઘણા ટેમ્પલેટ આપ્યા છે, તો એમાંથી પણ તમે અલગ અલગ પ્રકારનો ઇન્ટ્રો બનાવી શકો છો। તમે કોઈ એક ઇન્ટ્રોની પસંદ કરશો તો એની સાઈડમાં તમને નીચે પણ ઘણા બધા ઇન્ટ્રો જોવા મળશે, જેમાંથી તમે અહીંયા ઇન્ટ્રો ક્રિએટ કરી શકશો। તો તમને એકને ક્રિએટનો ઓપ્શન આપ્યો છે, તેના પર ક્લિક કરીને તમે આમાં ક્રિએટ કરી શકશો। તો ફિલહાલ હું આમાંથી કંઈ કરતો નથી, પણ આપણે જે અત્યારે જોયો એ જ ઇન્ટ્રો આપણે બનાવશું। તો એના માટે આપણે અહીંયા આગળ જે ક્રિએટનો ઓપ્શન આપેલો છે મિત્રો, તમને બતાવું। અહીંયા જે લીલા રંગનું બટન છે અને તેમાં ક્રિએટ લખેલું છે, તો તમારે એના પર ક્લિક કરવાનું રહેશે। અહીંયા એના પર ક્લિક કરશો એટલે મિત્રો તમારી સામે થોડીક પ્રોસેસ લેશે આ પ્રકારની। હું તમને ક્લિક કરીને દેખાડું। આ પ્રકારની થોડીક પ્રોસેસિંગ થશે, ત્યારબાદ તમારી સામે આ પ્રકારનું ઇન્ટરફેસ આવી જશે મિત્રો। તો અહીંયા યોર લોગો હેર લખેલું છે, તેના પર તમારે ક્લિક કરીને તમારે તમારો લોગો જે છે ચેનલનો એને અપલોડ કરવાનો રહેશે। તો હું તમને ચેનલનો લોગો અપલોડ કરું છું। અહીંયા મારો ચેનલનો લોગો, તમે તમારા ચેનલનો લોગો અપલોડ કરવાનો છે। ત્યારબાદ ટાઈપ યોર ટેક્સ્ટ હેર, અહીંયા તમારે ચેનલનું નામ લખવાનું રહેશે। તો આપણે એના પર ક્લિક કરશું એટલે અહીંયા એક અપલોડનો ઓપ્શન આપ્યો છે, જેના પર આપણે ક્લિક કરીને આપણો લોગો અપલોડ કરી દેવાનો છે। તો અપલોડ પર ક્લિક કરશો એટલે મિત્રો તમારી સામે તમારી ફાઇલ છે તે ઓપન થશે। ત્યારબાદ તમારે તમારો લોગો જ્યાં પણ હોય તેને તમારે ચૂઝ કરી લેવાનો રહેશે। તો મારો લોગો અહીંયાથી છે, હું એને લઈ લઉં છું। તો લોગો મેં અહીંયાથી લઈ લીધો છે, તો થોડીક પ્રોસેસ થશે, ત્યારબાદ આપણો લોગો આમાં આવી જશે। તો આપણે સારી રીતે આમાં ફિટ કરી લેવાનો છે, સારી રીતે આમાં આવી જાય
બોક્સની અંદર એ રીતનો આપણે અહીંયા આપણો લોગો રાખી દેવાનો રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા એક ડનનો ઓપ્શન આપ્યો છે, તમે જોશો ડન. તો આપણે એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે આ પ્રકારનું તમારું આવી જશે ઇન્ટરફેસ. તો થોડીક પ્રોસેસ લેશે, તો આપણું પ્રોસેસ લેવા દઈએ. પ્રોસેસ થઈ જાય ત્યારબાદ આપણે મિત્રો આપણું જે ચેનલનું નામ છે તે એડ કરશું. ટાઈપ યોર ટેક્સ્ટ હેર ઉપર ક્લિક કરીને. તો અહીંયા પ્રોસેસ થોડીક લાંબી છે, તો આપણે વેઇટ કરી લઈએ. પ્રોસેસ થઈ ગયા બાદ આપણે આપણું જે ચેનલનું નામ છે તેમાં ઉમેરશું. તો મિત્રો પ્રોસેસ થઈ ગયા બાદ આ પ્રકારનું ઇન્ટરફેસ તમારી સામે આવશે. તો તમારે ટાઈપ યોર ટેક્સ્ટ હેર પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા એના પર ક્લિક કરશો એટલે મિત્રો તમારી સામે આ પ્રકારનું ઇન્ટરફેસ આવશે. તો તમે અહીંયાથી તમારું ચેનલનું નામ લખી લેવાનું છે. તો અહીંયા લખી લઉં છું અશોક યુટ્યુબ ગાઈડ. ત્યારબાદ અહીંયા સેવ એન્ડ ક્લોઝ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા સેવ એન્ડ ક્લોઝ પર હું ક્લિક કરું છું. આના પર ક્લિક કરશો એટલે થોડીક પ્રોસેસ લેશે અને આપણું જે ટેક્સ્ટ છે તે આમાં લાગી જશે. તમે જુઓ છો કે નીચે એક લીલા રંગની લીટી છે તે પૂરી થાય છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે ક્લિક કરશો તો તમારી સામે કંઈક આ પ્રકારનું ઇન્ટરફેસ આવશે, જેમાંથી તમે જે ટેક્સ્ટનું તમારું ચેનલનું નામ લખ્યું છે તેની ટેક્સ્ટ સ્ટાઇલ બદલી શકો છો. એટલે કે જે અક્ષરની સ્ટાઇલ છે તે બદલી શકો છો. આમાંથી તમે કોઈ પણ પર ક્લિક કરીને તમે એને લગાવી શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા ક્લિક કરવાનું રહેશે. ઉપર જે મ્યુઝિકનો ઓપ્શન આપ્યો છે તેના પર ક્લિક કરીને મિત્રો તમે આમાં મ્યુઝિક એડ કરી શકો છો. જે તમારા ઇન્ટ્રોમાં કોપીરાઇટ મ્યુઝિક હોય તે તમે એડ કરી શકો છો. તો એડ કરવા માટે તમારે અહીંયા એડ મ્યુઝિક પર ક્લિક કરીને તમારી ગેલેરીમાંથી અથવા તો તમારી ફોલ્ડરમાંથી ચૂઝ કરી લેવાનું રહેશે. અને મિત્રો અહીંયાથી ઇનેબલ કરી દેશો અને તમે ગેલેરીમાંથી પસંદ નહીં કરો તો તમારે આમાં જે ઓફિશિયલ મ્યુઝિક આવે છે તે આમાં રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે ઉપર. તો આ પ્રકારનો એક ઇન્ટરફેસ આવશે. તો આપણે ફ્રી માટે મેળવવા માટે ઉપરનો ઓપ્શન અહીંયા આપ્યો છે ફ્રી રિવ્યૂ. તો એના પર આપણે ક્લિક કરશું. તો મિત્રો એના પર ક્લિક કરીને આપણે વિડીયો બનાવશું તો 360 પિક્સલની ક્વોલિટીનો વિડીયો આપણો બનશે. ત્યારબાદ એ 2 મિનિટથી ઓછો બનશે. ત્યારબાદ અહીંયા વોટરમાર્ક આવશે. તમે જો આનાથી વધુ લાભ લેવા માંગતો તો તમારે અહીં પ્રીમિયમ લેવું પડશે, પૈસા દેવા પડશે. તો એના માટે તમારે અહીંયા HDX પર ક્લિક કરવાનું રહેશે. તો એમાં જો તમે કરશો તો તમને ફૂલ HD તમને અહીંયાથી ઇન્ટ્રો મળશે. ત્યારબાદ અહીંયા ક્વોલિટી ખૂબ સારી આવશે. ત્યારબાદ તમે 4 મિનિટથી વધુનો વિડીયો આમાં બનાવી શકશો અને આમાં વોટરમાર્ક પણ નહીં આવે. તો ફિલહાલ આપણે આમાં ફ્રીવાળો ઓપ્શન ચૂઝ કરશું. તો અહીંયા ફ્રી પ્રિવ્યૂ પર ક્લિક કરશું. ફ્રી પ્રિવ્યૂ પર ક્લિક કરશો એટલે મિત્રો તમારી સામે ફરીવાર એક પ્રોસેસ લેશે. તો આપણે રાહ જોઈએ. ત્યારબાદ મિત્રો આ પ્રકારનું કંઈક તમારી સામે ઇન્ટરફેસ આવશે અને અહીંયા લોડિંગ થતું હશે. તો તમે અહીંયા જે લીટી જુઓ છો તો આ લીટી 100% પૂરી થઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોવાની રહેશે. અહીંયા આપણે 4%, 5% એ રીતે વધતી રહેશે. જ્યાં સુધી આપણી આ લીટી 100% પહોંચી જાય ત્યાં સુધી આપણે અહીંયા રાહ જોવાની રહેશે. ત્યારબાદ આપણી જે ઇન્ટ્રો છે તે તૈયાર થઈ જશે અને આપણે સેવ કરી શકશું, ડાઉનલોડ કરી શકશું અહીંયાથી. તો અહીંયા આપણે પૂરું થવા આવ્યું છે. તો આપણે રાહ જોઈ લઈએ. તો મિત્રો આપણું બની ગયું છે અને હવે ઇન્ટ્રો તૈયાર થઈ ગયો છે. તો અહીંયા તમને એક ડાઉનલોડનો ઓપ્શન આપેલો છે મિત્રો, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ડાઉનલોડવાળા ઓપ્શન પર ક્લિક કરીને મિત્રો તમે આના પર ક્લિક કરશો એટલે તમારી ગેલેરીમાં આ વિડીયો ડાઉનલોડ થઈ જશે અને સેવ થઈ જશે. તો એના પર ક્લિક કરું છું. તો અમારો વિડીયો ડાઉનલોડ થઈ રહ્યો છે. તમે નીચે જોઈ રહ્યા છો ફાઇલ ડાઉનલોડ કી જા રહી એમ લખેલું આવે છે. તો વિવરણ ઉપર ક્લિક કરીને હું તમને બતાવું કે મારો વિડીયો કેટલો ડાઉનલોડ થઈ રહ્યો છે. તો
હું એના પર ક્લિક કરું છું. વિવરણ પર આપણે જોઈએ કે ડાઉનલોડ કેટલો થઈ રહ્યો છે. તો મિત્રો તમે જુઓ છો કે 1 MBનો આવ્યો છે આપણો વિડીયો. તો 1 MB 46 થઈ ગયો છે. તો મિત્રો આપણો આ ચેનલનો જે ઇન્ટ્રો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. હવે હું મારા વિડીયોમાં જઈને તમને બતાવું. આ તમે જોઈ શકો છો મિત્રો, તમે જે અત્યારે શરૂઆતમાં ઇન્ટ્રો જોયો તે જ ઇન્ટ્રો છે મિત્રો. આ રીતનો બની જશે અને પછી તમે આમાં એડિટિંગ કરતી વખતે તમારા વિડીયોમાં લગાવી શકો છો. મિત્રો આપણે આમાં જે પ્રીમિયમ ન લીધું એના કારણે અહીંયા વોટરમાર્ક પણ આવી ગયું છે. તો મિત્રો આશા કરું છું કે વિડીયો પસંદ આવ્યો હશે, અને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો, અને આવા અવનવા વિડીયો જોવા અમારી ચેનલ